અને એમનો દરવાજો ખોલ્યો, મને અંદર લઈ ગયા. મેં કીધું તમે ક્યાં મને અંદર લઈ જાઓ છો? હજુ તો કોઈ છે જ નહીં મંદિરના અંદર. તું આવીને મારી જોડે. તો હું બહુ થાકી ગઈ હતી, કારણ કે હું ડાકોર ચાલતા ચાલતા ગઈ હતી. ભલે હું નીંદરમાં ગઈ હતી પણ હું ચાલતા ચાલતા, એટલે હું એ સીડી પર હું સૂઈ ગઈ. તો કે તું થાકી ગઈ છે, કઈ વાંધો નહીં. એટલે પછીથી એને ત્યાં એ સીડી પર એ ઉભા રહ્યા અને એમને એમનું વિરાટ સ્વરૂપ એમને બતાવ્યું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા જ ગુજરાતી પોડકાસ્ટ ધ ગાઈડિંગ વોઇસ નવી દિશા નવો રસ્તોમાં. મિત્રો, આજે આપણે એક ખાસ વ્યક્તિને મળવાના છે. હું ખૂબ જ ખાસ એટલા માટે કહીશ કારણ કે તેઓએ પોતાની પ્રતિભા, મહેનત અને સમર્પણ ભાવ દ્વારા અનેક ક્ષેત્રોમાં એક અલગ ઓળખાણ ઊભી કરી છે. જી હા, તેઓનું નામ છે શ્રીમતી હેતલબેન ચોકસી. તેઓ વર્લ્ડ રેકોર્ડ યુકે હોલ્ડર, વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા હોલ્ડર, સમર્પિત ગૌરક્ષક, મોટિવેશનલ સ્પીકર, સિંગર, પ્રોગ્રામ જજ અને કેટલા બધા સ્કિલ્સ એમના છે, કેટલી બધી ફિલ્ડમાં એ કાર્યશીલ છે. આપણે જાણીશું, પણ સર્વપ્રથમ કરીશું તેમનું સ્વાગત. હેતલબેન, સ્વાગત છે તમારું. નમસ્કાર. ખૂબ ખૂબ સ્વાગત અને નમસ્કાર. ખૂબ ખૂબ ધન્યવાદ બેન આપનો. કેમ છો તમે? પ્રભુની મહેરબાની. હા, ખૂબ આનંદ થાય છે આજે તમારી સાથે પોડકાસ્ટ આ ચાન્સ મને મળ્યો છે. આટલા બધા સ્કિલ્સ છે તમારી અંદર અને કેટલા અનેક ક્ષેત્રોમાં તમે કાર્યશીલ છો, સક્રિય છો. સર્વપ્રથમ તો તમારી જે ટ્રસ્ટ છે, હેત ચેરિટેબલ ટ્રસ્ટ જે છે, હેત હેલ્પિંગ હેન્ડ્સ ચેરિટેબલ ટ્રસ્ટ છે, તેમના તમે ડાયરેક્ટર પણ છો. તો આ ટ્રસ્ટ શરૂ કરવાની શરૂઆત ક્યાંથી થઈ, તેમની સફર કેવી રહી અને આ પ્રેરણા તમને ક્યાંથી મળી, સૌથી પહેલા અમારા દર્શક મિત્રોને જણાવશો. નમસ્કાર, હું હેતલબેન, હેત હેલ્પિંગ હેન્ડ્સ ચેરિટેબલ ટ્રસ્ટના ઓનર શ્રી છું. બહુ ઘણા બધા એક્સપિરિયન્સ થયા અમને. બહુ બધા સંગઠનો જોડે અમે લોકો જોડાયેલા હતા. અમે અમારી ટીમ છે આખી, જે અમે કેટલા બધા સંગઠનો ગ્રુપ્સમાં બધા ભેગા મળીને અમે કામ કરતા હતા. ઘણા સેવાકીય પ્રવૃત્તિ કરી, ઘણા અવેરનેસના પ્રોગ્રામ્સ કર્યા, પણ ક્યાંય સેટિસ્ફેક્શન ના મળે. આપને ખ્યાલ છે કે ઘણી બધી જગ્યાએ આવી રીતે હોય છે કે ઘણા ગ્રાઉન્ડ લેવલના માણસો કામ કરતા હોય છે, પણ કામ તો કરતા જ હોય છે, પણ નામ નથી થતું હતું. તો આ અમે લાસ્ટ 6-7 યર્સથી અમે કામ કરીએ છીએ. પછી વિચાર આવ્યો, બેઠા બેઠા અમે રિવરફ્રન્ટ ઉપર બેઠા હતા, મળ્યા ત્યાં આગળ એક પ્રોગ્રામ પતાવીને, અને અમે વિચાર કર્યો કે આપણે કામ કરવું જોઈએ, એક ટ્રસ્ટ ખોલવું જોઈએ. જે આપણે જ કરીએ છીએ તો પછી આપણે જ કેમ ના આપણા હાથે કરીએ ને આપણું જ નામ આવે એમ. એવું નથી કે નામની બહુ ઇમ્પોર્ટન્સ છે, પણ આપણા હાથે કરીએ છીએ તો ચલો સમાજને ખબર પડે કે નહીં, જે બીજા ગ્રાઉન્ડ લેવલના માણસ છે, જે આવી સારી સારી પ્રવૃત્તિ કરે છે, એ લોકો પણ આગળ આવે, એ માટે, એ હેતુ માટે છે. કોઈ આપણે એવું પણ નથી કે આપણને બહુ હાઈ પબ્લિસિટી મળે કે કંઈ પણ, નહીં, એવું કશું નહીં. આ જસ્ટ એક દિલની અંતરની એક ખ્વાહિશ હતી કે અમે બધા ભેગા મળીને અમે ટ્રસ્ટનો વિચાર કર્યો. એમાં પણ પાછું બહુ કોમ્પ્લિકેશન એમાં પણ આવ્યા. અમે નામ ઘણા બધા એવા વિચાર કર્યા ટ્રસ્ટ માટે કે ભાઈ આ નામ રાખીશું. અમે ગયા ત્યાં આગળ, પછી અમે ઘણા નામ આપ્યા, 4-5 નામ આપ્યા. આમાં પણ બહુ એક આમ કહેવાય ને કે કંઈક ભગવાનનું કંઈક એવું હશે, તો બધા નામ રિજેક્ટ થયા. પછી છેલ્લે એમાં પણ બહુ જ આમ સરસ ટ્રેજેડી એવી થઈ, પણ ઇટ્સ ઓકે, નો પ્રોબ્લેમ. પછીથી મને વિચાર આવ્યો કે મેં એક હેત હેલ્પિંગ હેન્ડ્સ નું એક પ્રોગ્રામ્સ મેં કર્યું હતું, તો મેં ત્યાં આગળ આ નામ આપ્યું. મેં કીધું આપણે હેત હેલ્પિંગ હેન્ડ્સ ચેરિટેબલ ટ્રસ્ટ રાખીએ તો એમને નામ નાખ્યું ને ક્લિક કર્યું તો કે આ ડન છે. એટલે બધા સરપ્રાઈઝ થઈ ગયા કે બેન ગ્રેટ કહેવાય ને, તો તમારું નામ પણ હેતલ અને આ ટ્રસ્ટ પણ હેત હેલ્પિંગ હેન્ડ્સના નામે આપણે રજીસ્ટર થઈ ગઈ. તો દે આર વેરી સપોર્ટિવ. અમે એવી રીતે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ, અવેરનેસના કામ કરીએ છીએ. અને આ ટ્રસ્ટના મુખ્ય ઉદ્દેશો શું છે? તમે લોકો સુધી શું પહોંચાડવા માંગો છો? અમે ટ્રસ્ટના, અમારો તો જો મેઇન એમ ના કહેવાય, અમારી જે ઈચ્છા છે અંતરની આત્માની, એ જ કે અમે જે અમારા થકી જેટલી સેવા કરવા માંગીએ છીએ એ થાય, સમાજ સુધી પહોંચે, એ અમારો મેઇન એમ છે. પણ આ જે સમાજ છે, સમાજમાં જે જરૂરતમંદ લોકો છે, તમે એ કઈ રીતે ઓળખો છો કે ખરેખર એને સહાયતાની જરૂર છે, સેવાની જરૂર છે? કેવું કહેવાય કે આપણે આટલા વર્ષના થયા, આપણે ઘણી બધી જગ્યાએ જતા હોઈએ, એટલે આપણને થોડીક તો સમજણ હોય કે આ વ્યક્તિને આની જરૂર છે, કે આ વ્યક્તિ આ છે,
થોડીક તો આપણને નોલેજ એવું આવે જ આપણને કે ભાઈ આ એટલે માણસ ને આપણે ઓળખી જઈએ છીએ એવું છે. એટલે એ એક્સપિરિયન્સ કામ કરતું હોય છે કે આપણે લોકો સાથે વાતચીત કરીએ, વ્યવહારમાં આવીએ તો ખબર પડી જાય કે ખરેખર એને જરૂર છે આપણી સહાયતાની, જી જી આપણી જીવનની. તમે જેમ તમારા ટ્રસ્ટની વાત કરી એ 24/7 સેવા આપે છે, જી કરેક્ટ? જી. તો આ સતત સેવા પાછળ શું લક્ષ્ય છે? કોઈ પણ ટાઈમે તમને ફોન આવી જાય, 24/7 means there should be no boundary of calling and approaching. યસ. તો એવી રીતે તમે કઈ રીતે કાર્ય કરો છો? તમારી જે ટ્રસ્ટના જે બીજા લોકો મેમ્બર્સ છે, જે સભ્યો છે, એ પણ કઈ રીતે સતત સેવાઓ આપે છે? અમે ટ્રસ્ટમાં 6 જણા છીએ. આમ તો 7 જણા છે, પણ એક્ટિવ કેવા કહેવાય કે 6 જણા છે અને લેડીઝ છીએ અમે 2 અને બાકીના બધા જેન્ટ્સ છે. તો એમાં રાતનું કોઈ કામ આવે કે કોઈ હોસ્પિટલનું એવું કામ આવે કે ક્યાંક એવું ઇમરજન્સી જવું હોય તો અમારા ટ્રસ્ટના મેમ્બરને અમે ઇન્ફોર્મ કરીએ છીએ અને એ લોકો જાય છે અને કામ પણ કરે છે અને એમની જોડે સેવા જે એમને જરૂર હોય અમારી જેટલી એટલું અમે એમને આપીએ છીએ એવું છે. જ્યારે આ સંસ્થાની શરૂઆત થઈ ગયા, ટ્રસ્ટ તમને સ્થાપના કરી, એ શરૂઆતી દોરમાં તમને કયા પ્રકારના પડકારો કે સંઘર્ષોનો સામનો કરવો પડ્યો? સંઘર્ષ તો ક્યાં નથી, પૂરું જીવન જ સંઘર્ષ છે. પૂરું જીવન જ સંઘર્ષ છે. તમે સવારથી ઉઠો ત્યારથી જ તમારા હાઉસમાં હોય કે બહાર ફિલ્ડમાં જાઓ, સમાજમાં જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ તો ત્યાં સંઘર્ષ તો છે જ. એટલે અમને પણ ઘણો સંઘર્ષ પડ્યો છે અને પડતો રહ્યો છે. કેમ? કારણ કે અમે જે આ બધું કામ કરીએ છીએ ને એ અમારા બધાના પોકેટ મનીમાંથી અમે કામ કરીએ છીએ. અમે હજુ સુધી અમારું અકાઉન્ટ હજુ નથી ખોલાયું, ઓપન નથી કર્યું. ઓકે. હા, એટલે બહુ જ તકલીફ પડે છે કે જ્યારે અમારે કોઈ એવું ફંડ ભેગું કરવાનું આવે તો અમારે પ્રોગ્રામ્સ કરવાના હોય કે ક્યાંક અવેરનેસનું કામ હોય કે ક્યાંક કોકને કીટ આપવાની હોય કે ક્યાંક સેવા આપવાની હોય તો અમે બધા જ એકબીજાના જોડે એટલી બધી આમ ઇમોશનલી એટેચ થઈ જઈએ છીએ ને કે ક્યાંક આપણને જરૂર પડશે તો કે ના દીદી એવું કંઈ નથી, આપણે આપણી રીતથી આપણે બધું જ એડજસ્ટ થઈ જશે. તો અમારા સંસ્થાના બીજા બધા જે છે એ પણ બહુ જ સમજદાર છે કે બેન તમે કહો છો ને એટલે ના નથી જ એમ આંખ બંધ કરીને જ એ લોકો વિશ્વાસ કરે છે અને એ લોકોને ખબર છે કે આપણે બધા જ કેવું કામ અમે સંસ્થાના કેવું કામ કરીએ છીએ. એટલે જ્યારે આપણું અકાઉન્ટ નથી હોતું ને ત્યારે આપણે કોઈ ફંડ કોઈની પાસે લેતા નથી. બીજી વસ્તુ એ કે ગવર્મેન્ટ સહાય અમે લેતા પણ ટ્રસ્ટનું અકાઉન્ટ નથી એટલે સહાય કોઈ અમે લેતા જ નથી. અને જ્યારે કામ કરવાનું હોય છે ને ત્યારે અમે કામ જ્યારે પતી જાય છે ને ત્યારે અમને એટલો બધો આમ આત્મા સંતોષ મળે છે કે ના અમે કર્યું છે. કોણે કર્યું છે? અમે કર્યું છે. એમાં કોઈ સહભાગી નથી. એમાં અમે જ બધા છીએ. અમારો પરિવાર છે, જેમાં ટ્રસ્ટ છે અમારો પરિવાર છે. એટલે અમને ખૂબ આનંદ થાય છે. સંઘર્ષો ક્યાં નથી, પણ સંઘર્ષોની જે વાર્તા બને છે, જે ઇતિહાસ રચવામાં આવે છે એ અનોખો હોય છે. સાચી વાત છે. અને કેટલા લોકોની દુઆઓ તમને તમારા જે સંસ્થાના સભ્યો છે એમને મળતી હશે કે સાચી વાત છે. જે જર્ની છે તમારી, સંઘર્ષવાળી જર્ની, પ્રેરણાદાયી જર્ની જે છે, એમાં કોઈ એવી સ્મરણીય ઘટના જે તમને હજી પણ યાદ હોય જે તમે ઓડિયન્સ સાથે શેર કરવા માંગશો? મેમરીઝમાં તો એક દીકરી છે એટલે એક પિતા નો રોલ એવો છે ને કે એ ક્યારે ભૂલાય જ નહીં. એટલે મારા ડેડી હી વોઝ કનેક્ટેડ વિથ એજ્યુકેશન, ગ્રંથ જોડે કનેક્ટેડ હતા. એટલે હંમેશા એ મને એમ જ કે દીકરી કંઈક ને કંઈક સોલ્યુશન છે ને આમાંથી જ મળી રહેશે. એટલે હંમેશા એ જ્યારે વાંચવા બેસે, યુનિવર્સિટી ગ્રંથ મારા બોર્ડમાં હતા ડેડી મારા, એટલે હંમેશા એમને કેવું છે કે વાંચવાનો બહુ શોખ. તો એ જ્યારે પણ આ ગ્રંથો કંઈક પબ્લિશિંગ માટે આવે તો એ પહેલા રીડ કરતે, પોતે જોવે કે ક્યાં આગળ ભૂલ છે, શું નહીં. એટલે બધું જ એમને ખબર કે આ પેજ ઉપર આ લાઈન ઉપર આ વસ્તુ છે. એટલે હંમેશા મને સમજાવતા રહેતા હતા ક્યારેય હારવાનું નહીં. એટલે આ મેમરીઝ જે કહેવાય ને કે ડેડીની એ હંમેશા યાદ રહે અને એમના બ્લેસિંગ સાથે જ અત્યારે આટલી હું છું એમ. જી, મા બાપથી જે શિખામણ મળતી હોય છે એ આજીવન આપણને મદદરૂપ બનતી હોય છે ને જીવનના ડગલે ને પગલે કામ આપતી હોય છે. તમે તમારા પિતાજીની વાત કરી, થોડો સંક્ષેપમાં એમનો પણ બતાવશો? ગઈકાલે આપણે ફોન ઉપર ખૂબ વાત કરતા હતા, તો અમારા મિત્રોને પણ જણાવશો કે કઈ રીતે એ ગુજરાત યુનિવર્સિટી સાથે સક્રિય હતા અને કેટલો મોટો ફાળો છે એમનો. જે તમે પુસ્તકોની વાત કરતા હતા કે કઈ રીતે દિલ્હી સુધી પણ જતા હતા અને
જે મુદ્દો હોય, જે વાત હોય મૂકવા માટે, એના માટે પણ એમને ઘણા બધા સંઘર્ષ કર્યા છે. મારા ડેડી યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ ટેક્સ્ટ બુક ડિપાર્ટમેન્ટ હેડ, એમાં પબ્લિકેશન ઓફિસર હતા ગુજરાત સ્ટેટના ટેક્સ્ટ બુક ડિપાર્ટમેન્ટ. એટલે એમાં કેવું કહેવાય કે ટેક્સ્ટ બુક જ્યારે આપણે સ્ટડીઝ માટે, એટલે શું યર ચેન્જ થાય, કદાચ સિલેબસ ચેન્જ થાય, એટલે નવેસરથી પ્રિન્ટ થાય પાછી, તો એને પાછી રીડ કરવી પડે કે ક્યાંક ભૂલ તો નથી ને. કેમ? કારણ કે જે બાળકો છે ને એ દેશનું ભવિષ્ય છે, એટલે રિસ્પોન્સિબિલિટી મારા ડેડીને આવી જાય. જોકે આવતી નથી કારણ કે પબ્લિકેશન ઓફિસર છે, એ બધું કામ બીજા બધા કરતા હોય, પણ એમને એવું થયું કે ના, મારે આ કામ કરવું જોઈએ, કે ક્યાંક ખોટો મેસેજ થઈ ગયો કે ક્યાંક ખોટો સ્પેલિંગ થઈ ગયો તો બાળકો એ જ અનુકરણ કરશે જે આપેલું છે. તો ડેડી મારા હંમેશા એ જે ટેક્સ્ટ બુક્સ હોય એને રીડ કરીને એને ત્યાં કહેવાય ને એક એક વર્ડ પપ્પા એમના અંતરના આત્મામાં ઉતારતા હતા. અને પછીથી એનો જે અર્થ હોય કે ક્યાંક એવું હોય ને તો પછી પપ્પા એને અંડરલાઈન કરીને કે ભાઈ આ ભૂલ છે, એટલે પાછી એ જાય અને પાછી એ ન્યૂ એનો ફોર્મેટ રેડી થઈને આવે છે. એવું છે. એક વારનો અનુભવ આપના જોડે શેર કરું. બહુ વર્ષો પહેલા જ્યારે ટીચરને સર ને આપવાના પૈસા નહોતા, એટલે મીન્સ પગાર નહોતો, તો ગુજરાત ગવર્મેન્ટે મારા ડેડીને સિલેક્ટ કર્યા હતા અને દિલ્હી મોકલ્યા હતા. ને ત્યારે આપણા પ્રાઇમ મિનિસ્ટર સરજી હતા, રાજીવ ગાંધીજી, અને ત્યાં આગળ પપ્પા ગયા, એમને કન્વિન્સ કર્યા અને એમના કન્વિન્સ કરીને ત્યાંથી ગ્રાન્ટ લાઈન અને ગુજરાત ગવર્મેન્ટને આપ્યું. એ મારા માટે બહુ ગર્વની વાત છે કે પપ્પાએ આ બાળકો, હું પણ એમની બાળક, અમે બાળકોનું ભવિષ્ય જ્યારે એ સ્ટોપ થવા જઈ રહ્યું હતું અને એ પપ્પાએ સંભાળી લીધું. હું એમ નથી કહેતી કે બચાવી લીધું, સંભાળી લીધું. એટલે એ મારા માટે બહુ ગર્વની વાત છે. અભિમાન નહીં, પણ છે કે મારા ડેડીએ ચલો મારા જેવા કેટલાય બાળકો છે. જ્યારે ટેક્સ્ટ બુક ડિપાર્ટમેન્ટ આપણી બંધ થાય અને આપણા ગુજરાત જે જીએસ ગુજરાત ટેક્સ્ટ બુક તો બધી દિલ્હીની આવી જતી. આજકાલ આપને ખબર છે કે અત્યારે બધું દિલ્હી સિલેબસ ચાલી રહ્યું છે, તો આમ કંઈક અલગ જ ફીલ થતી હતી. વધારે તો નથી એક્સપ્લેન કરું, પણ ગર્વ થાય છે, બસ આટલું જ છે મને તો કેવું. ગર્વ થાય, સાચી વાત છે. જે લડત એમને લડી, આજે ઈ બાળકોને એ મદદરૂપ થતી હશે કે જે પણ એમને સરાહનીય કાર્ય કર્યું આજે લોકો સુધી પહોંચાડવાનું, એ પણ ખરેખર હું કહીશ કે તમને પણ ગર્વ છે અને અમને પણ ગર્વ છે કે કોઈક એવું વ્યક્તિ હોય જ છે જે પહેલ કરતું હોય. જી, કેમ? કારણ કે કોઈ પણ હમણાં ફિલ્ડમાં હું જઉં તો એમ કહું કે ચોકસી સાહેબની દીકરી છે, હા સાહેબ અમને બુક્સ અમને બહુ મદદ કરી છે ભણવામાં, સાહેબ અમને બહુ મદદ કરી છે. કોઈ સારા એવા પોસ્ટ ઉપર છે, હું પોસ્ટ નહીં કહું, પણ સારા એવા પોસ્ટ ઉપર, અરે તમારા ડેડી, બહુ આનંદ થાય છે, બહુ આનંદ થાય છે. તો મને એમ થાય કે ના, ક્યાંક કંઈક સારું પપ્પા આપીને ગયા છે એમ. તમે વિશ્વ હિન્દુ પરિષદ સાથે પણ જોડાયેલા છો. જી, આઈ રિપીટ, તમે વિશ્વ હિન્દુ પરિષદ સાથે પણ સંકળાયેલા છો. તો એ સંસ્થા તમને શું આકર્ષ્યું કે તમે ત્યાં પણ સક્રિય બની ગયા? વિશ્વ હિન્દુ પરિષદ એ ભારત દેશ આપણો એક હિન્દુ છે, જે પણ ભારતમાં રહેતા હોય બધા આપણે હિન્દુ છે, એ બધાને એકઠા કરવાના અને એક આપણું ભારત, અખંડ ભારત રહે, એ કામ કરે છે લોકો. એમાં સેવાકીય પ્રવૃત્તિ છે. કેમ? એમાં કઈ રીતે તમે સેવા આપો છો? એમાં શું રોલ છે? હા, હું નારણપુરા માતૃશક્તિમાં જિલ્લા સંયોજિકા છું. એટલે અમારા જિલ્લામાં 5 કે 6 પ્રખંડ આવે છે અને એ બધા પ્રખંડમાં સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. સત્સંગ થાય છે અમારા ત્યાં આગળ. પછીથી કોઈ આવે તો ત્યારે ત્યાં તહેવારના નિમિત્તનો ત્યાં આગળ થતા હોય છે ઘણા બધા કાર્યક્રમો, એમાં અમે લોકો જોડાઈએ છીએ. કમિંગ બેક ટુ કે તમે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર છો ઓફ યુકે એન્ડ ઇન્ડિયા. જી જી જી. તો તમે કઈ કેટેગરીમાં? મને તો થાય છે કે કેટલા બધા આજે તમારા પ્રશ્નો પૂછીશ. આ ફિલ્ડના પૂછું, કયા ક્ષેત્રના પૂછું, જજ તરીકે છો, ગૌરક્ષક છો, સ્ક્રિપ્ટ પણ લખો છો, સરસ. આ બધા કાર્યો તમે મેનેજ કઈ રીતે કરો છો? આ તો મને છે ને કહું, એક તો મને હું તમને એમ કહું, એક તો કૃષ્ણજી છે, હમણાં જે મૂવી આવ્યું, એક બહુ સરસ મૂવી, એક ભગવાન એમ કે છે કે હું તને રસ્તો બતાવું છું, એ રસ્તા પર ચાલવાનું, એ રસ્તા પર જે સંઘર્ષ આવશે એ બધું તારે કરવાનું છે, પણ હું માર્ગ તને આપું છું. એટલે માર્ગ એ આપતા જાય છે
અને હું ચાલતી જાઉં છું આંખો બંધ કરીને. અને વર્લ્ડ રેકોર્ડ એટલે સાત્વિક ગરબા હતા. લગભગ હા સાત્વિક ગરબા હતા. ત્યાં આગળ 1351 લેડીઝે એક સાથે 6 મિનિટ હાથમાં દીવો અને માથા પર બેડું લઈ અને 6 મિનિટ ગરબા કર્યા હતા. તો એમાં હું પાર્ટિસિપેટ હતી અને એમાં મને આ વર્લ્ડ રેકોર્ડ ઓફ યુકે મળ્યો હતો. પ્લસ બીજું કે વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા હોલ્ડર એમાં લોંગેસ્ટ વન પ્લે હતું વુમન્સ આર્ટિસ્ટનું. એમાં 51 લેડીઝે પાર્ટ ભજ્યો હતો. એમાં હું છે ને ધરતીમાં બની હતી. એટલે એમાં પણ મેં પાર્ટ લીધો હતો અને એમાં પણ મને આ રેકોર્ડ મળ્યો છે. એટલે હું આ રેકોર્ડ જોડે જોડાણી હતી. કયા પ્રકારની લાગણી ત્યારે ફીલ થાય છે કે આ રેકોર્ડ હોલ્ડર તરીકે તમે ઓળખાવો છો, જ્યાં જાઓ ત્યાં લોકો તમારા પરિચયમાં આ યુઝ કરતા જ હશે, કેવું ફીલ થાય છે? આનંદ, મંગલ. અને હું વાત કરીશ, તમે એસ્ટ્રોલોજર એડવાઇઝર પણ છો. જી. આજના જે આધુનિક યુગ છે, આધુનિક સમયમાં બહુ ફાસ્ટ આપણી બધાની લાઈફ થઈ રહી છે. એવામાં જ્યોતિષને લઈને, જ્યોતિષ વિદ્યાને લઈને જે કે બહુ ઊંડો વિષય છે, સાયન્સ છે, પ્યોર સાયન્સ છે, એ વિષયને લઈને લોકોમાં શું ભ્રમ છે? મોટો ભ્રમ આપણી સંસ્કૃતિને ભૂલી ગયા છે, એ જ મોટો ભ્રમ છે. કે જે આપણા પૂર્વજોએ જે આપણને આપ્યું છે એ આપણી મૂડી છે. એને તમે જીવનમાં ઉતારશો તો ક્યારેય દુઃખી નહીં થાવ. અને એ કઈ રીતે માર્ગદર્શન કરે છે એ જ્યોતિષ? એક્ઝામ્પલ આપું, હું બહાર જઉં છું, મમ્મી મને કહે છે તું કેટલા વાગે આવીશ, તું કેટલા વાગે આવીશ. પણ એ ત્યારે નથી કહેતી કે હું બહાર જઉં છું, ત્યારે નથી કહેતી. એ પહેલા જ મને પૂછી લે છે કે તું કેટલા વાગે આવીશ. એટલે જે ટકોર કરવાની હતી, જતા ટકોર કરવાની હતી, એ જો સમજણ પડી જાય ને તો એ બહુ મહત્વનું છે. આપણે એમ કહીએ છીએ કે બાળકોને, એટલે પહેલા કહેવાતું હતું કે કાળા કપડાં નહીં પહેરવાના, એ શરીરને હાર્મ થાય છે. અને રિયલીમાં એ બોડીને હાર્મફુલ થાય છે. કેમ? કારણ કે એમાં રેઝ પહોંચતા નથી બોડીને. એટલે બોડી એને બ્લેક રેઝને જ ઓબ્ઝર્વ કરે છે, જે આપણે કુદરતે આપેલા છે. કહેવાય ને 7 રંગનો છે, એમાં કાળો રંગ નથી. એટલે આ બધું જ્યોતિષ કહેવાય ને કે આ બહુ જ મહત્વનું છે આપણી જીવનમાં. તો એ ઘણી જગ્યાએ બહુ સહાયક થાય છે. તો મારા મમ્મીના મામા એ જ્યોતિષ બહુ જોતા હતા, બધાનું હાથ ને ફેસ ને બધું રીડિંગ કરતા હતા. તો મને બહુ ઇન્ટરેસ્ટ, એટલે મેં થોડું એમના જોડે ગ્રહણ કર્યું છે. એટલે ધીમે ધીમે તમે શીખી ગયા, ધ્યાન કરો છો, રાઈટ? યસ. કોઈ તાલીમ નથી લીધી? ના, બિલકુલ નહીં. કોઈ ટ્રેનિંગ? નો. અને જે લોકો જ્યોતિષમાં માને છે, સવારે છાપું લે કે રાશિઓ આવતી હોય, હવે આટલા કરોડ લોકો હોય, કેટલું સાચું પડતું હોય? અને ભવિષ્યવાણી કેટલી સાચી પડતી હોય? જો પ્રેડિક્ટ કરતું હોય તો કેટલું સાચું પડતું હોય? ક્યાંક લખ્યું હોય, માનો કે મારી રાશિ મીન રાશિ છે, તો મેં છાપું સવારે વાંચ્યું હોય ને એવું હોય કે આજે બહાર નહીં જવાનું, એક્સિડન્ટ થવાની સંભાવના છે. આ મગજ, આ નેગેટિવ પોઈન્ટ મેં મારા મનમાં ઘર કરી લીધી હોય, પછી બહાર નીકળું તો થવાનું છે. એનો પ્રભાવ કેટલા હદે સાચો હોય છે? બહુ જ 110% નહીં, 1,00,000%. આજે તમે વિચાર કરો કે ધારો કે મારે આજે આ ટાર્ગેટ મારો આજે પૂરો કરવો છે, મારે આજે એક લેસન ભણવું છે, તો મેં મારા માઇન્ડને સેટ કરી લીધું કે આજે મારે આટલું સ્ટડી કરવાનું છે. અને મગજને એ પ્રમાણે જ મેં સેટ કર્યું હોય કે મારે આ જ દિશા તરફ જવું છે. પણ ક્યાંક કહેવાય ને કે આજે ડાયવર્ટ કરવાનું, એ તમે જો લઈ લો, તમારામાં ઉમેરી દો, તો મગજ ઇનબેલેન્સ થઈ જશે. જેમ આપણા બોડીના સેલ્સ ઇનબેલેન્સ થાય છે તો કેટલી મોટી મુસીબત થાય છે, એવી રીતે આ જ ઇનબેલેન્સ થતું હોય છે ઘણી વખત. હું કોઈને પેલું બ્લેમ નથી કરતી, કોઈને આપણે કોઈ પેલું એ નહીં, પણ આપણે કર્મ જે કર્યા હોય ને એ તો આપણે ભોગવવા જ પડે. આપણે 84 લાખ યોનિમાં ફરીને આવ્યા છે. જ્યારે આપણને મનુષ્ય અવતાર મળ્યા છે, જ્યારે આપણે મનુષ્ય અવતારમાં ટોટલી અહીંયા પે કરીને જવાનું. પે ઇન સેન્સ કે બધું ચૂકતે કરીને જ ઉપર જવાનું છે. ક્લીન ચીટ મળશે ત્યારે જ આપણને ઉપર અલાઉ થશે, બાકી નહીં થાય. કોઈ કહે ને મને કે હું આટલું સેવા કરું છું, આટલું મેં દાન ધર્મ પુણ્ય કરું, નથિંગ. તે દાન કર્યું, પણ તારી નીતિ કેવી હતી? તારી નીતિ કેવી હતી? જો સાચી હશે તો જ એ થશે. તમે 10 પુણ્ય કર્યા અને 2 પાપ કર્યા તો આપણને એમ થઈ જશે કે 8 જ રહેશે મારે પુણ્ય, એટલે 2 તો આપણા પેલા થઈ ગયા, પાછા આટલા તો મારે પાપ કરવાના તો ચાલે. એવું નથી, એવું બિલકુલ નથી.
સાચી વાત છે. પણ મારો પ્રશ્ન એ છે કે આ 12 જે રાશિ હોય છે, હમ બરોબર? હમ હમ. હમ એમાંથી બધા માટે કઈ રીતે સત્ય પડતું હશે? આ ગ્રહ આપણા ગોચરો જે પ્રમાણે આ પૃથ્વી રાઉન્ડ છે, ગોળ છે, એટલે ક્યાંક ને ક્યાંક કોકને તો અડતું જ હોય. એટલે કહેવાય ને કે 50% યસ 50% નો. બાકી આપણું કર્મ, જે આપણે કર્મ કરીએ છીએ રોજિંદા, જે આપણને એમ થાય છે કે આપણાથી કોઈ પાપ ન થાય, કીડી પણ મરી જાય છે, આપણે બોલીએ છીએ તો એ જીવજંતુ પણ એ મરી જાય છે, તો એ પણ આપણને પાપ લાગે છે. એટલે ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ છે જ આ બધું. એ પણ હું કહું છું, આ જે વિદ્યા છે, જે તમે કહો છો એસ્ટ્રોલોજરની જે વિદ્યા છે, એ પણ ખૂબ પ્રેક્ટિસ માંગતી હશે. હા, બહુ જ. કોઈક હાથ બતાવવા આવે, કોઈક જન્મ કુંડલી લઈને આવે, કોઈની પાસે કોઈ માહિતી ના હોય તો પ્રશ્ન કુંડલી પણ બનાવતા હોય છે. હા, પ્રેડિક્શન સાચું પડવું જોઈએ. હા, એટલે એમાં કેવું છે કે હું ખાલી હાથ જોઉં છું, ખાલી હાથ જ હું જોઉં છું. મને થોડુંક આટલું જ હું શીખી છું, આગળનું બધું નથી શીખી, પણ હાથ જોતા જોતા પણ એને કહું છું તો 99.9% એ સામેવાળી વ્યક્તિ કહે છે યસ, તમારું પ્રેડિક્શન રાઈટ છે. ઓકે. અને ઘણાનું સોલ્યુશન મને આપું પણ છું. ટાઈમ કાઢી લેવાનો ચોક્કસ. તમને હાથ ના બતાવવા. ના, શ્યોર. દરેકને એક ક્યુરિયોસિટી હોય છે કે મારા ફ્યુચરમાં શું છે, ડેસ્ટિની વોટ ઇઝ સ્ટોર ફોર મી. યસ. દરેકને એક એવી ઈચ્છા હોય છે, જાણવું હોય છે કે હું આ કાર્ય કરું છું તો એમાં કેટલી મને સિદ્ધિ મળશે, હું આ કાર્ય કરું છું તો આગળ કેટલી સફળતા મને મળશે, મારો ફ્યુચર કેવો હશે. આ બધાને એક કહું છું ને, એક જિજ્ઞાસા હોય છે. યસ, રાઈટ. તમે જજ તરીકે પણ કાર્યશીલ છો, સક્રિય છો, તો જ્યારે તમે જજ કરો છો તો સ્પર્ધકોમાં કયા ગુણો તમે જોવા પસંદ કરો? હું જજ તરીકે ગરબાના જે પ્રોગ્રામ્સ હોય એમાં જઉં છું. એટલે એમાં કેવું છે કે એક્સપિરિયન્સ મારો શેર કરું તો તમને આમાં હસવું આવશે. અમે જજ જ્યારે ગ્રાઉન્ડમાં જઈએ છીએ ત્યારે આમ ગરબા નથી કોઈ કરતા. આ તો એક્ઝામ્પલ, એટલે તમને સમજાવું છું કે આમ નથી એ લોકો કરતા, પણ અમે જ્યારે જોઈએ ત્યારે એ લોકો એક્ટિવ થઈ જતા હોય છે. એટલે અમારે બધું જોવાનું હોય છે. કોઈ કે અમારા સગા છે, કોઈ કે છે કે અમે સ્પોન્સર છીએ, કોઈ કે છે અમે આ છીએ, પણ અમે નિષ્ઠાપૂર્વક કામ કરીએ છીએ. અમે કોઈનું પેલું એ જોતા નથી. અને જજ તરીકે જેને જે યોગ્ય, એનામાં જે યોગ્યતા છે એને જ અમે અપ્રૂવ કરીએ છીએ. એટલે દરેક પાર્ટિસિપન્ટથી ન્યાય થવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવું. યસ, રાઈટ. કે જે ખરેખર લાયકાત ધરાવતા હોય એને આપણે આગળ લઈ જઈ શકીએ. કોઈ એવો અનુભવ એઝ અ મોટિવેશનલ સ્પીકર, તમે મોટિવેશનલ સ્પીકર પણ છો, અત્યારે લોકોમાં ટેન્શન, ડિપ્રેશન જે કહેવાય કે ફાસ્ટ થી વધી રહ્યું છે, તીવ્ર ગતિથી વધી રહ્યું છે, તો નિરાશામાંથી આશા તરફ કઈ રીતે તમે એને શું કહો છો, કેવી રીતે એની કાઉન્સેલિંગ કરો છો? ઘણી 99% લેડીઝ આવે છે અમારા ત્યાં આગળ કે ભાઈ અમને પરિવારમાં, અમને સમાજમાં, કે અમને જોબ કરતા હોય ત્યાં અમને બહુ જ થોડુંક આમ અનસેટિસ્ફાય, અમે એટલે અનકમ્ફર્ટેબલ ફીલ કરીએ છીએ અમે એમ. તો મેં કીધું એક તો આપણી કહેવાય ને કે ભારત દેશની નારી એટલે આમ કહેવાય ને કે ગર્વ, ભારત દેશની નારી એક આમ શેરની કહેવાય એમ. તો મેં કીધું પહેલા તો આ 2 શબ્દ એ લોકોને કહું છું. અને બીજું એ કે બાપાની દીકરી ક્યારેય કમજોર નથી હોતી. કારણ કે મા તરીકે ભૂમિકા હોય છે, એની દીકરી તરીકે, એક વહુ તરીકે, એક સાસુ તરીકે, એક ગુરુ તરીકે. એટલે દીકરી ક્યારેય પેલી અબલા નારી નથી. એટલે એમ કે છે કે ઓ માય ગોડ, કે તમે આટલા સેન્ટેન્સમાં અમને સમજાવી દીધું. મેં કીધું હા, સાચી વસ્તુ છે. પરિવાર જોડે જ્યારે તમે પરિવારમાં રહો ત્યારે પૂરો ટાઈમ પરિવારને આપો. જ્યારે તમે સમાજમાં કામ કરવા નીકળો છો ત્યારે પરિવારનું કામ કરીને જ તમે નીકળો, તો તમને પરિવાર જ્યારે તમને સાથ આપશે ને ત્યારે તમે મને કહેશો કે ના, હું અબલા નથી. એટલે એ પ્રમાણે લોકોનું માઇન્ડ ડાયવર્ટ કરીએ છીએ. ક્યાંક એક લોકોને લાગે છે કે અમે જોબ કરીએ છીએ ત્યાં અમને લોકોને અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે ને આમ છે. મેં કીધું અત્યારે સોશિયલ મીડિયા બહુ જ બધું છે, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમે આ કામ કરો, તમને સફળતા મળી જશે. સામેથી વ્યક્તિ આવશે, અરે સોરી બેન, અમે ભૂલ થઈ ગઈ અમારી. એટલે આવી રીતે ઘણા બધા સોલ્યુશન હોય છે. સાચી વાત છે. લોકો શું બહુ જલ્દી નિરાશ અને હતાશ થઈ જાય છે. એનું મુખ્ય કારણ શું છે? જે તમે આજે એટલી બધી મોટિવેશનલ સ્પીકર્સ તરીકે તમે કાર્ય કરી રહ્યા છો, અનેક લોકોને તમે રોજ મળતા જ હશો. આ કેમ વધી રહ્યું છે આજે? એક તો લોકોને પાવર, પૈસા
અને કોઈ પોસ્ટ પાછળ બહુ જ ગાંડી રીતથી બ્લાઇન્ડલી એ લોકોને દોડવું છે. ઓકે. અને બીજું એ કે ઈગો અને જેલેસી આ બહુ મોટો રોલ Yes. આ બહુ મોટો રોલ ભજવે છે ક્યાંય પણ. ઘરમાં પણ બે પરિવાર રહેતા હશે તો પણ કોઈ ગાડી લાવ્યું હશે કે કોઈ બંગલો લીધો હશે, અરે આને ગાડી લઈ લીધી અને બંગલો. આ ઈગો ને જેલેસી બહુ જ મોટો રોલ આપણી જીવનમાં બહુ ભજવે છે. એના કારણે આપણે પાછા પડી જઈએ છીએ. પણ એને નિગ્લેક્ટ કરીને જે વ્યક્તિ આગળ વધે છે ને એને ક્યાંય રસ્તામાં કોઈ સંઘર્ષ કરવો જ પડતો નથી, કારણ કે એ સાંભળતું જ નથી. એ પોતાના લક્ષ્ય ઉપર જ ખાલી બસ કાયમ રહે છે અને હંમેશા વિનર હોય છે. તમે અનેક લોકોના પ્રેરણામૂર્ત છો, અનેક લોકોને પ્રેરણા આપો છો, પ્રેરણા સ્ત્રોત છો. તમારા માટે ધ ગાઈડિંગ વોઇસ કોણ છે? મારા ડેડી છે. કેવી રીતે? મારા ડેડી હંમેશા હું એમનો દીકરો, મારા ડેડીનો હું દીકરો. એકચ્યુઅલીમાં મારા બ્રધર ને સિસ્ટર છે પણ હું એમનો દીકરો. કેમ? કારણ કે જ્યારે એમને સંઘર્ષ જ્યારે સ્ટાર્ટ કર્યું પહેલાના જમાનામાં આપને ખ્યાલ છે કે બહુ જ મહેનત કરવી પડતી હતી બધી વસ્તુ માટે. તો હું ડગલે ને પગલે જ્યારે અમારો બંગલો બન્યો ત્યારે ધાબુ ભરવાનું હોય ત્યાં કોઈ દીકરી કે બહેન ના હોય, પણ મેં ડેડીને કીધું કે હું રહીશ અને તમે ઓફિસ જાઓ. આખું ધાબુ મેં ભરાયું હતું. પ્લસ કે ક્યાંય પણ જવાનું હોય, બેંકનું કામ હોય કે ક્યાંક ફંક્શન્સ કોઈ હોય કે કંઈ પણ, તો ડેડીને હંમેશા હું બેકબોન તરીકે મેં એમને પેલું એ કર્યું છે. એટલે મને એમ થાય કે ના, અત્યારે પણ મારા બેકબોન કે મારી અત્યારે તો મારા ડેડી જ છે મારા જોડે. એટલે મારા જે કહેવાય ને લાઈફના, હી ઇઝ માય ડેડી. અને વોટ ઇઝ યોર સક્સેસ મંત્ર? ઓનલી કે હેપીનેસ, give happiness to everyone, one day it will return to you. પણ બીજાને ખુશી આપવા પહેલા પોતે એટલા ખુશમાં રહેવા બહુ જરૂર છે ને, કે આપણે બીજાને ખુશીઓ આપીએ, બીજાને સુખ આપીએ, બીજાને શાંતિ આપીએ, પણ એના પહેલા એ ખજાનો મારી પાસે પણ હોવો બહુ જરૂરી છે. જી જી. હું કાયમ હસતી જ હોઉં છું. હા. સાચી વાત છે. અને મારી હસી બહુ ઘણા બધાને ગમતી પણ હોય છે. જી. એટલે કહેવાય છે ને કે આપણે જ્યારે ખુશ હોઈશું ને ત્યારે જ આપણે આપણા પરિવારને, આપણા સમાજને, આપણા દેશને કંઈક આપણે અર્પણ કરી શકીશું. બાકી આપણે જ કન્ફ્યુઝમાં રહીશું કે આ શું કરું છે, આની તો પરિવારને પણ એટલા કન્ફ્યુઝમાં નાખીશું, સમાજને અને દેશને પણ. એટલે કહેવાય છે ને કે બી અ પાવર ઓફ યોર સેલ્ફ. તમે ચેરિટેબલ ટ્રસ્ટ જે ચલાવો છો એમાં કોઈક યુવાનોને, સમાજના કોઈક યુવાનોને કોઈકને જોડાવવું હોય તો એને તમે શું સલાહ આપશો? હા, હું તો એમ જ માનું છું કે જો તમને એવું લાગતું હોય કે તમારે નિસ્વાર્થ કામ કરવું હોય તો મારા જોડે જોડાઓ. કારણ કે તમને ખબર છે કે અમે અકાઉન્ટ હજુ ખોલાયું નથી, અમે અમારે જાતે જ કરીએ છીએ કામ. તો હા, એટલે નહીં, આજના જે યુવક છે, યુવતીઓ છે, એ ક્યાંક ને ક્યાંક નહીં એવું કહેવાય કે પોઝિટિવ રસ્તા તરફ ચાલે. જે આપણે જોઈ રહ્યા છે કે આપણો સમય, આપણો જમાનો ક્યાં જઈ રહ્યા છે. તમે તમારા આજના યુથને શું સંદેશ આપવા માંગશો? આજના જે યંગસ્ટર્સ છે, આજના જે બધા અત્યારે, એમને તો મારે એક જ આપું કે તમે જ્યારે તમારી રીતથી રાઈટ હશો ને ત્યારે તમે પરિવારને, સમાજને, દેશને બનાવી શકશો. તમે કોઈ આડા રસ્તે જશો તો પરિવાર પણ હેરાન થશે, સમાજ, બધા જ. એ માણસ જે વ્યક્તિ છે, વ્યક્તિનું મહત્વ છે. સાચી વાત છે. અને જે તમે ટ્રસ્ટની વાત કરી પહેલા, ચેરિટેબલ ટ્રસ્ટ જે છે તમારું, એનું ફંડિંગ એ ક્યાંથી મેનેજ કરો છો? હા, અમે તો અમારા પોકેટ મની, અમારે કેવું છે કે અમે ટ્રસ્ટનું અકાઉન્ટ ખોલાયું નથી. તો ઘણી વખત અમારે સેવા કરવા, સેવાની હોય છે જવાનું ને એવી રીતે. તો અમે અમારા ટ્રસ્ટના દરેક મેમ્બર ડિસાઈડ કરીએ છીએ કે કોણ શું કરશે, કોણ. એટલે ક્યાંક ખીર બનાવીને અમે લોકો લઈ જઈએ છીએ. ત્યાં આગળ અંધજન મંડળ પાસે રેન બસેરા છે, ત્યાં અમે લગભગ 35 જેટલા પ્રોગ્રામ્સ કર્યા છે. ત્યાં આગળ પ્રોગ્રામ્સ એટલે સેવાકીય પ્રવૃત્તિ કરી છે 30-35. તો હું મારી જાતે જ બનાવીને લઈ જઉં છું. તમે જે અનેક ક્ષેત્રોથી જોડાયેલા છો એમાં મીડિયા, સોશિયલ મીડિયા શું રોલ પ્લે કરે છે? હા, યસ. અને અમારા ટ્રસ્ટને એમાં કેવું હતું કે અમે બહુ જ બધા, કહું છું ને, 2016 થી અમે લોકો બધા આવી રીતે જોડાયા, બધા સંગઠનોમાં જોડાયા અને પછીથી ક્યાંક અમને એવું લાગ્યું એટલે અમે પછી આ ટ્રસ્ટ ખોલ્યું. તો અમે આ કામ કરીએ છીએ. અમારા પાસે તો ફંડ છે નહીં, આપને ખ્યાલ છે. તો હવે અને એક દિવસે અમારું બેનર, એમાં નીચે નંબર આપેલા છે અમારા 3 ભાઈઓના બેનરમાં. તો એક મીડિયા વાળાએ અમારા એક ભાઈને કોન્ટેક્ટ કર્યો
કે તમે આટલું સરસ જી. કામ કરો છો, અમને તો બહુ જ સરસ લાગ્યું. હવે અમે તો એમને ઓળખતા નથી, મીડિયા પર્સન એ મોટા મીડિયા વાળા છે, નામ નથી કહેતી. તો એમને જાતે કોન્ટેક્ટ કર્યો. પછી અમારા જે ખજાનજી છે, અમારા જે અ, દીકરો છે, એને એમ કીધું કે અમારા દીદીના જોડે વાત કરો. એટલે મારી જોડે ફોન ઉપર એમને વાત કરી અને એમને અમારો ઇન્ટરવ્યુ લીધો. અને એટલું સરસ એને પ્રેઝન્ટ કર્યું, જે અમે કામ કર્યું છે ને એને પણ એટલું દિલથી અમને પ્રેઝન્ટ કર્યું સમાજમાં. તો ઘણા એવા મીડિયા વાળા અમારી જોડે કનેક્ટ થઈ ગયા કે બેન તમે જે સેવા કરો ને તો તમે અમને મોકલી દેજો, ફોટોગ્રાફ્સ ને વૃત્ત મોકલી દેજો, અમે તમારું પબ્લિશ કરીશું. તો લોટ્સ ઓફ મીડિયા સપોર્ટ અસ. અમારા ટ્રસ્ટને બહુ બધા મીડિયા સપોર્ટ કરે છે. મીડિયા સપોર્ટ કરે ત્યારે જ એ પ્લેટફોર્મ એ પર કામ કરવાનું પણ ગમે, જી કારણ કે તમે કામ કરી રહ્યા છો લોકો માટે અને લોકો સુધી પહોંચે. જી જી તો સોશિયલ મીડિયા એક બહુ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે કે તમે જે કાર્ય કરો છો એ લોકો સુધી જી પહોંચે. જી હેતલબેન, હવે ફરીથી આપણે એક રેપિડ રાઉન્ડ ફાયર રમીશું. હું એક પ્રશ્ન કરીશ અને તમારા મનમાં એક શબ્દ કે એક વાક્ય જે પહેલા આવે એ તમે આપશો. જવાબ. એન્કરિંગ કે સિંગિંગ, શું વધારે ગમે? સિંગિંગ. સ્ક્રિપ્ટ રાઇટર જ્યારે સ્ક્રિપ્ટ લખો છો ત્યારે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખો છો? દિલથી જે ટચ થાય ને, ઇમોશન્સ. કયા મુદ્દા? ઇમોશન્સ. ઇમોશન્સ, યસ ફિલિંગ્સ અને ઇમોશન્સ. યસ. કયું પ્રિય પુસ્તક કયું છે? ભગવદ્ ગીતા. હળવાશની પળોમાં શું કરવું ગમે? ગીતો ગાવા ગમે. અને રજાના દિવસોમાં તમારા બાળક સાથે કયા શહેરમાં જવું ગમે? ડાકોર જવું ગમે. ડાકોરની તમે વાત કરતા હતા ને, અમારા ઓડિયન્સને બતાવશો? જી હું ડાકોર કેટલા વર્ષોથી ચાલતા ચાલતા જઉં છું હોળી ધૂળેટી પર. વચ્ચે થોડો ગેપ પડી ગયો હતો, પણ એ ગેપમાં એક મારો અનુભવ આપને શેર કરું. એ પહેલા થોડું મારા ડેડીની વાત કરું. મારા ડેડી કેટલાય વર્ષોથી ડાકોર ચાલતા ચાલતા જતા હતા. વર્ષમાં જેટલી પૂનમ આવે ને એટલા પૂનમે ચાલતા જાય મારા ડેડી. તો ત્યાંની રજ કહેવાય ને કે બધા જ જાણે. અને 2018માં પૂનમના આગલા દિવસે મારા ડેડી જવા નીકળ્યા અને મમ્મીએ એમ કીધું કે એક કાર્યક્રમ છે એટલે તમે ના જતા, તમે પૂનમ પછીથી જજો. એટલે પપ્પાએ કીધું કઈ વાંધો નહીં, ચલો એ પૂનમ પછીથી હું જઈશ. અને એ જ દિવસે સાંજે જ્યારે ના ગયા પપ્પા ડાકોર, એ દિવસે જ સાંજે પપ્પાનો રોડ એક્સિડન્ટ થયો અને પપ્પા 3.5 મહિના કોમામાં રહ્યા. અને પપ્પા આઠમના દિવસે ગુજરી ગયા, કૃષ્ણ જન્મના દિવસે ગુજરી ગયા. પૂનમના આગલા દિવસે રોડ એક્સિડન્ટ થયો, 3.5 મહિના કોમામાં રહ્યા અને આઠમના દિવસે ગુજરી ગયા મારા ડેડી. એટલે મારે કૃષ્ણ જોડે અમારે બહુ કનેક્શન, મને એવું લાગે છે કે મારે કદાચ છે બહુ એની જોડ ટચ. તો હું પણ એવી રીતે ડાકોર વર્ષમાં એક જ વખત જઉં. આપણામાં એટલી શક્તિ નથી કે ભગવાન જય રણછોડ આપણને અહીંથી જ હું પ્રણામ કરું છું. તો હું ડાકોર ચાલતા ચાલતા જતી હતી અને એક વખત કેવું કે મારી દીકરી બોર્ન થઈ. એટલે શી વોઝ સ્મોલ. એટલે મારી સાસુ એમ કીધું કે તમે ના જાઓ એમ ડાકોર. મેં કીધું સારું, કઈ વાંધો નહીં. તો હંમેશા હોળી ધૂળેટી આવે ને તો હું બહુ નિરાશ થઈ જાઉં કે ક્યારે હું આવું તમને મળવા માટે, ક્યારે આવું. તો એક દિવસ મને સપનું આવ્યું, હું ડાકોર ચાલતા ચાલતા ગઈ છું અને હું ત્યાં આગળ એના ગેટ પર સૂઈ ગઈ છું કે હવે તો કૃષ્ણ તું તારા દરવાજા ખોલ. કહેવાય છે ને ડાકોરના ઠાકોર તારા હવે તો દરવાજા ખોલ. તો હું એને દિલથી અંદરથી પ્રે કરતી હતી. તો કેટલું ખખડાયું. તો કૃષ્ણ એમ કે આવું છું, રાતો જો તું મારી. મેં કીધું કેમ આટલી બધી વાર? મને બહુ કેટલી દૂરથી આવી છું તમને મળવા અને તમે એમ કહો છો મને કે છે ને કહું હું આવું છું. એટલે મેં કીધું તમે જલ્દીથી આવો. એટલે એમને પિતાંબર પહેર્યું, જનોઈ પહેરી અને દોડતા આવ્યા અને એમણે એમનો દરવાજો ખોલ્યો, મને અંદર લઈ ગયા. મેં કીધું તમે ક્યાં મને અંદર લઈ જાઓ છો? હજુ તો કોઈ છે નહીં મંદિરના હતા. તું આવીને મારી જોડે. તો હું બહુ થાકી ગઈ હતી કારણ કે હું ડાકોર ચાલતા ચાલતા ગઈ હતી. ભલે હું નીંદરમાં ગઈ હતી પણ હું ચાલતા ચાલતા. એટલે હું એ સીડી પર હું સૂઈ ગઈ. તો કે તું થાકી ગઈ છે, કઈ વાંધો નહીં. એટલે પછીથી એને ત્યાં એ સીડી પર એ ઉભા રહ્યા અને એમને એમનું વિરાટ સ્વરૂપ એમને બતાવ્યું કે તું જો, તું મારા પાસે આવી છે ને પણ આજે હું તારા પાસે આવ્યો છું. એમને હું કેવી રીતે એક્સપ્લેન કરું જે મારા અંતરના આત્મામાં છે. જીવનના અમુક અનુભવો એવા હોય કે આપણે એને શબ્દોમાં વર્ણન ના કરી શકીએ અને ઠાકોરજી સાથેનો અનુભવ તો એ સ્મરણીય જ છે કે ડગલે ને પગલે તમારા પિતાશ્રી તમારી સાથે છે
ડાકોરજીના રણછોડજીના આશીર્વાદ તમારી સાથે છે. અને છેલ્લો પ્રશ્ન હેતલ, કે જે હેત ચેરિટેબલ ટ્રસ્ટ છે, હમ. કે હેત હેલ્પિંગ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ છે, એના ફ્યુચર વિઝન શું છે? સમાજમાં સેવા જ કરવાનું છે. જ્યાં સુધી આ પણ છે ત્યાં જી. સુધી સેવા જ કરવી છે. મેવા મળે સેવા કે સેવા કરવી. હા, મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. બસ આ છે. ખૂબ ખૂબ આભાર તમારો for joining this platform, for joining our show, and to share your wonderful experience with our audience. તમે તમારો કિંમતી સમય આપ્યો, આ પ્રેરણાદાયી સફર વિશે જણાવ્યું, તમારો એક્સપિરિયન્સ, તમારો અનુભવ શેર કર્યો, અને મને એવું લાગે છે કે અમારા ઓડિયન્સ સુધી જ્યારે આ એપિસોડ પહોંચશે તો એમને પણ એક નવી પ્રેરણા, એક નવી દિશા, એક નવી રાહ ચોક્કસ મળે. ખૂબ ખૂબ આભાર તમારો. જય શ્રી કૃષ્ણ. ખૂબ Thank ખૂબ you. આભાર. જય શ્રી કૃષ્ણ. અમારા જે ફાઉન્ડર છે આ પોડકાસ્ટના, ધ ગાઈડિંગ વોઇસના જે ફાઉન્ડર છે, ખરેખર તો એમને આભાર કે એમને આ સંકલ્પ, શ્રેષ્ઠ સંકલ્પ આવ્યો કે એવા વ્યક્તિઓને એક પ્લેટફોર્મ અમે આપીએ કે લોકો પોતાના એક્સપિરિયન્સ શેર કરી શકે, પોતાની જર્ની શેર કરી શકે, જી તાકી બીજા લોકો સુધી એ જાય અને એ લોકોને મોટિવેશન મળે. જી આ જ એક ઇન્ટેન્શન સાથે આ પોડકાસ્ટની શરૂઆત થઈ. 4 વર્ષ પહેલા થઈ. ગુજરાતી તો હમણાંથી શરૂ થઈ. હા. એટલે વન્સ અગેન થેન્ક યુ વેરી મચ. જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર આપનો. મિત્રો, જેમ હેતલબેને કીધું કે સંઘર્ષ ક્યાં નથી, જીવનના ડગલે અને પગલે સંઘર્ષ તો છે. મનમાં મક્કમતા હોય, અડગતા હોય. હેતલબેન અનેક ક્ષેત્રોમાં આજે પણ સક્રિય છે. રાત દિવસ સતત કાર્ય કરી રહ્યા છે. મહેનત અને એમના સમર્પણ ભાવને સલામી છે. અને હું તો એમ કહીશ કે જે પણ આ એપિસોડ જોશે એમને આ જર્નીથી ખૂબ પ્રેરણા મળશે, ખૂબ પ્રેરણા મળશે. મિત્રો, ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, એક નવી વ્યક્તિત્વ સાથે. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બાય. બાય. જય શ્રી કૃષ્ણ.